હું એક એડવોકેટ છું. મેં મારી નવી ઓફિસ અહીંયા પરચેસ કરી. ત્યારબાદ મારે ઇન્ટિરિયરનું કામ કરાવવાનું હતું. તો હું અહીંયા કુડાસણ ધ લેન્ડમાર્કમાં મારી ઓફિસ છે. એમાં સામે જ અહીંયા ઇવેન્ટ ઇન્ટિરિયરની એક ઓફિસ છે. એમાં મારે જિગ્નેશભાઈનો સંપર્ક થયો. જિગ્નેશભાઈએ મારું ઇન્ટિરિયરનું કામ ખૂબ સરસથી કર્યું. એમણે બજેટમાં અને ટાઈમથી પૂરું કર્યું. એમણે મને 1 મહિનાનો કમિટમેન્ટ આપ્યું હતું. એમણે ટાઈમમાં પૂરું કર્યું મારું કામ. કામ એટલું સરસ લાગ્યું કે મેં જ્યારે મારું ઓફિસ ઇનોગ્રેશન કર્યું ત્યારે લોકોએ પણ મને ખૂબ પૂછ્યું કે આ ઇન્ટિરિયરનું કામ કોણે કરેલું છે. તો હું મારા મિત્ર સર્કલમાં બી જિગ્નેશભાઈનો રેફરન્સ આપું છું અને ખરેખર એમનું કામ ખૂબ સરસ છે.